के साधन प्रथम ही प्रणव जाप के ते केत ये सौ सौ प्रथम प्रणव ना जाप कर्या अने प्रणव ना जाप वडे ए ब्रह्माकार बन्या ब्रह्म साथे एक रूप थई गया तदाकार तदवत थई भय सकल ब्रह्मवेत तदाकार थई गया ब्रह्मवेत्ता थया ब्रह्म रूप थई गया પ્રણવ ની સાધના થી એમને જો શરીરમાં એમની દ્રષ્ટિએ સર્વોત્તમ પદ તે છે અને એ પદની પૂરેપૂરી એમણે સાધના કરી કે છે ને અત્યારે યોગીઓ કે છે એ પ્રણવ ની સાધના કરો ઓમકાર ની સાધના કરો એ પ્રણવ થી તમને બધું જ પ્રાપ્ત થશે દીર્ઘાયુષ પ્રાપ્ત થશે તંદુરસ્ત આયુષ્ય પ્રાપ્ત થશે તરસ નહીં લાગે ભૂખ નહીં લાગે સંસારનો કોઈ પણ દોષ જે શરીરનો વિકાર જેને કહેવાય શરીરમાં અનેક પ્રકારના વિકાર છે ભૂખ લાગી એ જ વિકાર છે તરસ લાગી એ પણ વિકાર છે ગુસ્સો આવે એ પણ વિકાર છે હર્ષ શોકને પણ પરમ ગુરુએ તો વિકાર કહ્યો છે હરખ શોક અભિમાન વિકાર એ પણ વિકાર છે અને એ બધા વિકારો છે આ બધા જુદા જુદા તત્વોના શરીરમાં બધું તમે દાખલા તરીકે ભાઈ જમવાનું જે બનાવો એટલે એમાં મીઠું નાખો એટલે ખારાશ આવે જ મરચું નાખો એટલે તીખાશ આવે જ ખાંડ નાખો એટલે ગળપણ આવે જ એ અંદર નાખો અને એમાંથી એક વસ્તુ ના નાખો મીઠું ના નાખ્યું તો મારું મારું લાગે મરચું ના નાખો તો ફીકું ફીકું લાગે ગળ્યું ના લાગે તો કશું ના લાગે પણ એવું કોઈ તત્વ કે તમે જે નાખ્યું છે એમાં બીજું કશું નાખો એટલે એનો ગુણ નાશ પામે ઘણી બધી એવી વાતો હોય છે કે તમે એવું કોઈ વસ્તુ અંદર નાખો મહેરબાની કરીને મોબાઈલ પ્લીઝ ટર્ન ઓફ તો એમાં જે વિકાર છે એનો એને નાશ કોકને કઈ ખાધું હોય કોઈ મરચું ઓછું ખાતા હોય નાખ્યું તીખું લાગે અમે નાખેલ તો કાઢી ના લેવાય તો શું કરવું પડે લોકો કઈ બીજા બીજા અખતરા કરે ભાઈ થોડું ઘી નાખો કે ગોળ નાખો તો મરચાનો પ્રભાવ ઓછો થાય એ પ્રભાવ ઓછો કરવા માટેની વાત તો અહીંયા બધા તત્વનો જે પ્રભાવ છે પ્રભાવડે ઓમકાર સાધના દ્વારા પ્રણવની સાધના દ્વારા એના વિકારોને દૂર કરી શકાય છે એટલે વિકાર રહિત બને વ્યક્તિ એટલે સંસારમાં ઇન્દ્રજીત થયો તો આગળ જે મહાપુરુષો ઇન્દ્રજીત બન્યા બ્રહ્મજ્ઞાની બન્યા વેત્તા બન્યા સિદ્ધ બન્યા એની પાછળનું કારણ બ્રહ્મમાં તદવત થઈ ગયા તદાકાર થઈ ગયા બ્રહ્મ અંશ જો થા સદ પ્રણવ જાપ મે સોય પ્રણવ જાપમાં શું હતું બ્રહ્મનો અંશ તબ તીનું સાધન છે ભય બ્રહ્મ જ્ઞાની સબ કોઈ અને એની સાધનાથી બધા બ્રહ્મ જ્ઞાની બન્યા અબ કે જ્ઞાની મુખર કે વાચા લહી વિતંડ અત્યારે જે લોકો બ્રહ્મ જ્ઞાન નું વર્ણન કરે છે એમને બ્રહ્મ જ્ઞાન નો અનુભવ નથી એ તો પેલા બધા પુરુષોનો લખેલો અનુભવ બોલે છે
આગલા મહાપુરુષે આ બધો અનુભવ કર્યો, સાધના દ્વારા એમને અનુભવ થયો. આજના જ્ઞાનીઓ છે એમને કહે છે બ્રહ્મ સાથે કોઈ એકાકારતા નથી, બ્રહ્મ સાથે કોઈ કહે કે સાધના નથી કરતા, પણ વાચાળ વિટંડ, એ ખાલી વાચાળ છે, વિટંડી છે, ઈશ્વરતા અણુભર નહીં. ભવ કારણ કે ભંડ, એ ભવની અંદર સંસારની અંદર કહે છે એમનામાં લેશ માત્ર ઐશ્વર્ય હતું. પેલા તો પેલાનો કેટલું તો ઐશ્વર્ય હતું, બીજી સામે નવી સૃષ્ટિ પેદા કરી શકે. વિશ્વામિત્રએ ત્રિશંકુ માટે સ્વર્ગ નવું બનાવી દીધું અને દેવો ગભરાઈ ગયા કે આ તમે શું કરો, બીજું સ્વર્ગ બનાવશો, સૃષ્ટિનું બેલેન્સ જતું રહેશે. બ્રહ્માકાર એટલા બધા થઈ ગયા હતા કે પોતે પોતાની સિદ્ધિ દ્વારા બીજું વિશ્વ રચી શકે, એટલી શક્તિ એમને પ્રાપ્ત થઈ હતી. અને કે આજના બ્રહ્મજ્ઞાનીઓ તે કે એમના શરીરમાં તાવ આવ્યો હોય તો વૈદ્યને નાડી બતાવવા જવું પડે, એને પણ દૂર કરી શકે. લક્ષ બીનું વદિત વચન હુસે ભયે બ્રહ્મ ભંભેર. આ બધા બ્રહ્મજ્ઞાનીઓ પાસે કોઈ લક્ષ નથી, માત્ર થાલા વચનો દ્વારા દુનિયાને ભંભેરણી કરી છે કે આપણે ભ્રમરૂપ છીએ, આપણે કશું કરવાનું નથી, આપણને કોઈ દોષ લાગુ પડતો નથી. અને એમાં કેટલા લોકો એવા થઈ ગયા, ઓ સરસ આપણે ક્યાં કહેશે, પછી આવી ખોટી ભંભેરણી કરી છે એમણે. કહેશે થયું કેવું, તાકે મિલે ને અડવહી સાબિકુ જો કોડી ને કે બેર. પેલો ક્લાર્ક હોય ને હિસાબ ને મુનિમ કરોડો નો હિસાબ કરે, ક્યાં કે મુનિમ એટલે હિસાબ તો એને કરવાનો, પણ એમાં એનું શું, વાંકડા તો મૂકીએ 10 કરોડ 5 કરોડ 50 કરોડ 20 કરોડ, બાકી એના તો જે બાંધેલા હોય 1200 મહિના તે જ, એને મને કશું મળે, એવી ફોગટ વાતો છે. આમને કે છે જેહી જેહી લક્ષ તીનું સાધન પ્રથમ કીએ બીનું કોઈ, જે લક્ષ વિશે તમે વાત કરો, લક્ષની પ્રથમ જ્યાં સુધી સાધના ના કરો ત્યાં સુધી લક્ષની સાચી અનુભૂતિ થતી નથી. ઈશ્વરતા અનુભવ નહીં, બકે સો બુદ્ધિ કી બોય. આ તો તમે કે બુદ્ધિ દ્વારા જે કે બકવાસ કરો, કે ઘણા માણસો એવા હોય છે બુદ્ધિશાળી હોય કે સારી રીતે સમજી શકે અને સમજાઈ શકે, એ બુદ્ધિ કૌશલ્યતા હોય, પણ આચરણમાં કશું ના હોય, સાધના વગર સિદ્ધિ ના મળે. પુરુષ પુરાણે પ્રથમ હી સાધન કીએ સવેત, પેલા પુરાણા પુરુષો તો પ્રથમ સાધના કરી, પ્રણવની સાધના કરીને એમણે બ્રહ્માકાર વૃત્તિ પ્રાપ્ત કરી. ઉલટે હું પ્રણવ પૂરી ગટ, જે પ્રણવ વહી જતો હતો એને ઉલટાવીને એને કુંભક કરીને વર્ષો સુધી સાચવી રાખ્યો, પ્રણવને વિળવવા ના દીધો, અને એ પ્રણવની સાધના કરી જતમત રાખી શકે. કેટલા યોગીઓ, એટલા માટે તો ઘણા બધા ઋષિ મુનિઓનું તો આયુષની કેટલી લાંબી વાતો આવે છે, 10,000 વર્ષ 1,000 વર્ષ 5,000 વર્ષ, આપણને આશ્ચર્ય લાગે, પણ ના એમણે કરી બતાવ્યું છે, કરી શક્યા છે. દશરથભાઈ એમને સ્વીકારે છે, સંતોના સંતોની સિદ્ધિને સ્વીકારે છે, પણ એમણે સાધના પ્રણવની કરી એટલે આ ગતિ એમને પ્રાપ્ત થઈ. હા શકે ઘર ભીતા
બધા સંત પુરુષો બ્રહ્મ અંશ કે ગર્ભિત પ્રણવ પેટ ઓમકાર જે બ્રહ્મના ગર્ભિત વિભાગો ઓમકાર સ્વરૂપે પ્રણવના રૂપમાં આપણા શરીર સાથે જોડાયા છે તીન કે જતમત રાખત કરતા અંશ હોશિયાર. હવે એના ઉપરની વાત, આ વચ્ચે થોડી વાત જે એમણે કરી કે ભાઈ ઓમકાર પ્રણવ એ કેટલો શક્તિશાળી છે, એનાથી શું પ્રાપ્ત થાય છે. એ બ્રહ્મની સાધના કરનારા લોકો, પ્રણવની સાધના કરનારા લોકોએ બ્રહ્મ સાથે એકાકારની અનુભૂતિ કરી, એ બ્રહ્મના અંશા શરીરમાં બિરાજમાન છે. પણ પછી આગળ વાત કરે છે કે એના કરતા હોશિયાર બીજો હીરો પાછો ઉપર છે, એ જ પરિપૂર્ણ, એના ઉપર પાછો રાજ કરનારો બીજો છે. મારે એની વાત કરવી છે. સદવાક્ય છે, ગર્ભિત અંશ તો અંદર આવ્યો છે બ્રહ્મનો, પણ એના ઉપર એને એને બધાને કંટ્રોલ કરનારો કોણ? એ કૈવલ કરતાનો અંશ. તિનકે જતમત રાખત કરતા અંશ હોશિયાર. આ બધાને જે ચેતનતા પ્રાપ્ત થાય છે એ તો મૂળ અંશની છે, નિજ અંશની ચેતનતા છે. જો એ ના હોય તો બધા જ જડ છે. અને આ પ્રણવની શક્તિને પ્રાપ્ત કરવાની શક્તિ પણ અંશની જ છે, એ અંશની હોશિયારી છે કે પ્રણવને સંચય કરી અને એની શક્તિનો વિકાસ કરવો. છેલ્લું પદ આ શરીરમાં આવે છે અંશ. અંશ એટલે મારે જે કોઈ નવા શ્રોતા હોય ને, અંશ એટલે જેને તમે બધા આત્મા કહો છો, જીવ કહો છો. પરમ ગુરુ એ આત્મા અને અંશ જીવ બે શબ્દોને નકાર્યા છે, કે અંશ જ વધારે સારો સંબોધન છે, પ્રોપર જેને કહેવાય આ અંશ જ કહેવાય, કરતાનો એક અંશ. આત્મા શબ્દ જે આવે છે આત્મન થી, આત્મને પોતે, આત્મન સ્વયં, આપણે પોતે સ્વયં. એટલે અહીંયા બધાના ઉપર છેલ્લું બોલે, શરીરમાં ત્રણ ભાગ કરી દીધા સમજી લો. એક તો સંપૂર્ણ જડ બધા દેવતાઓ બિરાજમાન છે, એ બધા ઉપર બ્રહ્મનો હિરણ ઘડપિત અંશ પૂર્ણ પ્રણવ ઓમકાર, યાની ઓહંગ અને સોહંગ છે, અને એની અપાર શક્તિ છે. એને નાથવામાં આવે તો અપાર શક્તિ પ્રાપ્ત થાય છે. જેમ લોકો કહે છે ને, પવનમાં આકાશમાંથી પવન નીકળે છે, સૂર્યમાંથી પ્રકાશ નીકળે છે, સમુદ્રમાંથી મોજા નીકળે છે. હવે વૈજ્ઞાનિકો પડે છે એની પાછળ કે હવે દુનિયામાં કોઈ પણ કાર્ય કરતો ઉર્જા વગર તો ચાલે ને, ઉર્જા પાવર. આ ઉર્જા પ્રાપ્ત કરવાનું કામ જે કરતા હતા ત્યારે બધું જ કામ ઉર્જાથી થાય છે, પાવરથી થાય છે. પણ હવે કે ભાઈ ઉર્જા પ્રાપ્ત કરવા જે સાધનો હતો એ ઓછો થવા મળે એક બાજુ, બીજી બાજુ જે સાધનોમાંથી આપણે ઉર્જા પ્રાપ્ત કરીએ છીએ એનાથી પ્રદૂષણ વિકાર વધે છે. એટલે હવે એવી એવા ઉર્જાના સ્ત્રોત શોધો કે જેમાંથી ઉર્જા તો મળે, એના ત્રણ વાતો છે, એમાંથી સતત ઉર્જા મળતી રહે અને એ સ્ત્રોત ખૂટે નહીં અને એમાંથી સૃષ્ટિનો વિનાશ કરે એવું કોઈ ઝેર નીકળે નહીં, પ્રદૂષણ ઉભું ના થાય. તો કે આ કુદરત પવન મૂક્યો છે ને એને જો નાથવામાં આવે તો એમાંથી ઘણી ઉર્જા પ્રાપ્ત થાય એવી છે. કચ્છ બાજુ જાઓ તો બધા વિન્ડ ફાર્મ જોવા મળે તમને, એને નાથવાની શક્તિ આવે. લોકોની ઈચ્છા છે કે સમુદ્રના મોજાને પણ આવા નાથવામાં આવે તો એ પણ ટર્બાઇન ફેરવી શકે એમ છે, એ પણ સૂર્યની શક્તિ. એને નાથવામાં આવે તો એમાંથી અખૂટ ઉર્જા પ્રાપ્ત થાય છે. આપણા ઋષિ મુનિઓ કે બીજી બધી દુનિયાની શક્તિ જવા દો, તમે તમારા પ્રવીણ પ્રણવની શક્તિ જો નાથો તો પણ અપાર શક્તિ પ્રાપ્ત થાય. પછી આ મોબાઈલનું બિલ ના આવે, કે તમે તમારી શક્તિથી જ્યાં જે સંદેશો આપવો હોય તે આપી શકો, જેનો સંદેશો લેવો હોય લઈ શકો, અપાર શક્તિ એમાં છે. અને પહેલા ઋષિમુનિઓ આ શક્તિ પ્રાપ્ત કરી પોતાનું કાર્ય સિદ્ધ કરતા હતા.
આના વડે બધા પોતાનો કાર્ય કરતા હતા. પણ એ અપાર શક્તિ પ્રાપ્ત કરનારો જે સ્તોત્ર છે બ્રહ્મ પ્રણવ, એને નાથનારો છે કર્તાનો અંશ, છેલ્લુપદ કર્તાનો અંશ છે. એની જેટલી હોશિયારી હોય એટલું તમે એની પાસે કામ લઈ શકો, એવું અચરત વાક્ય છે. આગળ જેહી અંશ ની જે પતિને કે સબ ગતિ કે ગતિયાર, બધી ગતિને, બધી ગતિને જાણનારો, બધાને ગતિમંત કરનારો, સબ ગતિ ગતિયાર. આમાં જેટલા ગતિ કરનારા ચક્રો છે, જેટલા દેવો છે, જેટલા તો છે, બધાને ગતિમાં રાખનારો, બધાની ગતિને જાણનારો, એ સકર્તા સર્જનારનો શરીરમાં બિરાજમાન અંશ છે. જિનકે કબજ સકલ કલ, આકાશની બધી કળ એના કબજામાં છે. ઓમકાર સહિત ભલે પ્રણવ આટલો શક્તિશાળી છે, એની કળ તો અંશના હાથમાં છે. હા, ભેદ અવસ્થા તેહુણ કે કર્ત નહીં અંતરાલ, એ અંશ કેટલો શક્તિશાળી છે. ભેદ અવસ્થાઓ, અવસ્થાઓનો ભેદ પણ એને રોકી શકે તેમ નથી. અલગ અલગ અવસ્થાનો અલગ અલગ ભેદ. અંતસ્કરણ રહત વિત્ત, એ અંતસ્કરણથી રહિત એવું વિત્ત છે. જીનું સુરત એકતાય, એ જે શરીર સાથે જોડાયેલો છે જે અંશ, એ અંતસ્કરણથી પણ રહિત છે, અવસ્થાઓના ભેદથી પણ રહિત છે, અને તત્વોના વિકારથી પણ રહિત છે. હા, સદચિદ આનંદ કે જહી સહિત પ્રણપતિ જાણ. સદચિદ આનંદ જે બ્રહ્મનું સ્વરૂપ છે, અને એનો જે અંશ પ્રાણરૂપી આ શરીરમાં આવેલો છે, એને પણ જાણનારો એ કર્તાનો અંશ છે. તિનકે કર્તા કૈવલ, અને અંશના કર્તા કૈવલ છે. સદર સિદ્ધાંત પ્રમાણ, આ શરીરમાં કે હું પ્રમાણ આપીને સિદ્ધાંતનું પ્રતિપાદન કરું છું. ત્રણ વર્ગ પાડી દીધા શરીરમાં, દેવોના તત્વો રહેલા છે, એના ઉપર પ્રણવ છે જે બ્રહ્મનો અંશ છે, અને એના પર સર્વોપરી છે એ કૈવલ કર્તાનો અંશ છે. આનાથી પ્રમાણ શું કરવા માંગે છે અશ્વતમાં, કે શરીરમાં જે નાશવંત દેવી તત્વો છે, એમ બ્રહ્માંડમાં નાશવંત દેવો છે, એના ઉપર મહદ વિશેષ શક્તિશાળી પદ એ બ્રહ્મ છે, જેમ શરીરમાં પ્રણવ છે. અને પછી શરીરમાં એ બધાના ઉપર સર્વોપરી, બધાનું રાજ, બધાના પર શાસન કરનારો ચૈતન અંશ છે, એમ બ્રહ્માંડમાં બધાના ઉપર શાસન કરનારા કૈવલ કરતા છે, એવું પ્રમાણિત કરવા માંગુ છું. અચત વાક્ય છે. હા, કોહુના મરમ લહેજીનું અકલિત અંશ અભેદ. આ બ્રહ્મજ્ઞાનીઓ આ શરીરમાં આ અંશનો જ ભેદ પ્રાપ્ત ના કરી શકે. પહેલા પ્રણવ સુધી પહોંચ્યા, પણ એ પ્રણવ ઉપર પણ પકડ રાખનારો એ નિજ કર્તાનો અંશ છે, એનો ભેદ બ્રહ્મજ્ઞાનીઓને પ્રાપ્ત થયો નહીં. અને એને કારણે અકૃત પદ કે અનુભવી પાયન પરમ સફેદ, એ બધા અકૃત પદના અનુભવી થયા, પણ પરમ પદનો ભેદ ના મળ્યો. ક્યાં કઈ સાબિતે જોઈએ ને, પ્રમાણ જોઈએ ને, સાક્ષી જોઈએ ને. એમની વૃત્તિ તો ઓમકાર જપો, ઓમકાર જપો, ઓમકાર જપો, અને ઓમકારના જાપ વડે, પ્રણની સાધના વડે એમણે અપાર શક્તિઓ પ્રાપ્ત કરી, બ્રહ્માકાર વૃત્તિ પ્રાપ્ત કરી, નિર્વિકારી બન્યા, ઇન્દ્રિયો પર વિજયી બન્યા, સંસારના પદાર્થ પર એમણે વિજય પ્રાપ્ત કરી લીધો.
અને બધા તત્વોના વિકાર દૂર કરે એટલે મૃત્યુ ઉપર પણ એમણે વિજય પ્રાપ્ત કરી લીધો. અને વિકાર દૂર થયા એટલે પદાર્થનો જે પ્રાકૃતિક ગુણ એમને ના નડે. પદાર્થનો પ્રાકૃતિક ગુણ, દરેક મેં આગળ પહેલા તમો ગુણનો પ્રાકૃતિક ગુણ તામસ છે, પણ જેને એના પર વિજય મેળવ્યો એનો પ્રાકૃતિક ગુણ એમને નડે એટલે વિરાટ અનુભૂતિ કરી લીધી. પણ એ પ્રણવ ઉપર નિજપતિનો અંશ બિરાજમાન છે એની એમને પ્રતીતિ ન થઈ, એમને સમજાયું નહીં, અને એ ના સમજાયું એટલે કરતા પદ પણ સમજાયું નહીં, એ પણ બાકી રહી ગયું. કે છે જિનકે પદ અકૃત બજે તિનકે બંસત શેર, બસ એમને એનું પદ અકૃત રહ્યું, કારણ કે આ શરીરમાં ત્યાં સુધી જડ્યું એટલે બ્રહ્મ સિદ્ધાંત સુધી ગયા. આ પ્રણવ જેની વંશનો હતો એની વંશનું અકૃત પદ ત્યાં સુધી એમની વૃત્તિ સ્થિર થઈ. આ તો અંશ કીર્તાર કે ગ્રહિત જ્ઞાન સમશેર, પણ આ તો આજે બીજો જે હું કહું છું એ તો કર્તાનો અંશ છે, જેના હાથમાં નિજ કર્તાના જાણની સમશેર આવી શકે એમ છે, તલવાર આવી શકે છે. એ અંશ પદ એમનાથી બાકાત રહ્યું, અને અંશ પદ બાકાત રહ્યું એટલે અંશી પદ પર બાકાત રહ્યું. હા શના બ્રહ્મ કે વૃથાવદત વિદ્વાન લક્ષણ તો લેતા નથી જૈસે બ્રહ્મિદાન જ્ઞાન પણો જીન લેતા સુનય જીવ સ્વાન સાક્ષી અંશ ને બ્રહ્મ કે વૃથા વદત વિદ્વાન. એમણે આ શરીરમાં બ્રહ્મના અંશને સાક્ષી માન્યો, પણ ત્યાં બ્રહ્મ તો એક પદ છે, એમાં દ્વૈત પદ નથી કરતા, એ તેને સાક્ષી કઈ રીતે માન્યો? બીજું બ્રહ્મના લક્ષણો જોયા, જોવો લક્ષણ તો લેતા નથી, બ્રહ્મના લક્ષણ કરતા ના છે, નિર્ગુણ લક્ષણ છે, કશું કરી શકવાની શક્તિ બ્રહ્મમાં નથી. તો એના જેવું નિદાન બ્રહ્મના જે લક્ષણ છે એ જ લક્ષણ આ શરીરમાં ઓમકારનો છે, પ્રણવનો છે. તો એ રીતે નિદાન કરીને જોવે તો પણ આ શરીરનો કારણરૂપ કરતા શરીરની દૃષ્ટિથી પ્રણવ સિદ્ધ થતું નથી, અંશ બાકી રહી જાય છે, અછત વાક્ય છે. જાણ પણ જન્મ્યા જ્યાં શૂન્યવત જીનું સ્વભાવ, જે બ્રહ્મનો સ્વભાવ શૂન્યવત છે, જેમાં કોઈ પણ પ્રકારનું જાણપણું છે જ નહીં, ઓર સંકલ્પ રહિતમ સમ, જેનામાં કોઈ પણ પ્રકારનો સંકલ્પ કરવાની શક્તિ પણ નથી, તેમાં નથી કોઈ દ્રશ્ય કે નથી કોઈ દ્રષ્ટા, કે દ્રશ્ય અને દ્રષ્ટા બે બન્યા. પેલા ઘણા લોકો કહેતા હોય છે, કેટલા કહે છે કે ભાઈ અમને તો એવા ગુરુ મળ્યા કે આત્માના દર્શન કરાવી દીધો, અમે આત્મા દર્શન કર્યા. પૂછવાનું મન થાય કે ભાઈ આત્માના દર્શન કોણે કર્યો? તમે કર્યો તો તમે આત્મા નથી, બીજું કોક છો. આત્મા દ્રશ્ય થયું અને દર્શન કરનારો દ્રષ્ટા થયો, તો દ્રષ્ટાને દ્રશ્ય બે જુદું કેમ? કેમ તો તમે આત્માથી જુદા છો, આત્માના દર્શન કરાવે છે આ ગુરુ, આત્માના દર્શન કરાવે. આત્માના દર્શન કરનાર કોણ? દ્રશ્ય દ્રષ્ટા બે પદ જુદો નથી થતો. દિવ્ય પરમ ગુરુ કહે છે તમને નિજ ચૈતન્યની અનુભૂતિ થાય છે કે હું ચૈતન છું, દ્રષ્ટાનો સવાલ રહેતો તમે છો જ, પણ તમે તમારા સ્વરૂપને ભૂલીને હું શરીર છું એ રીતે વર્તો છો. એમ જે કે એ ગતિ આવે કે હું ચૈતન છું, જ્ઞાનો એ મહિમા છે. એટલે અનુભવ થાય છે, અનુભૂતિ થાય છે કે હું ચૈતન્ય છું, એ વ્યવહારમાં આવે છે, હું શરીર નથી, એટલે શરીરનો ભાવ નાશ પામે છે, એ જ્ઞાનનો પ્રતાપ છે. તો અહીંયા
સાક્ષી ની વાત કરી કે આ બ્રહ્મ નો સાક્ષી શરીરમાં પ્રણવ છે, તો અશ્વત વાક્ય છે ભાઈ તમારામાં તો યાદવેત પદ છે, દ્વેત પણ છે જ નહીં, તો એમાંથી અંશ જુદો ક્યાંથી પડ્યો? તો કોણ કોનો દ્રષ્ટા, કોણ કોનો અંશ? અને સ્વયં તો એ કશું કરી શકે એવું નથી, એનામાં તો કોઈ કર્તૃત્વ નથી, એટલા મિથ્યા બકવાસ છે. સાક્ષી તહા નવ સંભવે જહાં નહીં આપન ઓર, જ બે પદ હોય હું અને તમે તો સાક્ષી બની શકે. તો સાક્ષી તો કેવું ને કે નિરખત કુનકી કુનહી ઠોર, અહીંયા કોઈ જગ્યાએ જુદું કશું દેખાતું નથી, એટલે પ્રણવ એ નિજનો સાક્ષી છે એવું કહી શકાય નહીં. થોડી માથાકૂટ છે હા જરા, એટલે મને લાગે અશ્વતભાઈ કંઈક જરા ધ્યાન રાખજો. ચાલો આગળ. સાક્ષી તહા સર્વત્ર સંકલ્પ જ્ઞાન સજાણ, સાક્ષી કોને કહેવાય? તો કે સાક્ષી જે પોતે સંકલ્પ કરી શકે, સાક્ષી જેને પ્રસંગની જાણ હોય એ સાક્ષી. બ્રહ્મનો અંશ પ્રણવ સાક્ષી બની શકતો નથી, કે એનામાં કોઈ સ્વતંત્ર જાણ નથી, એનામાં કોઈ સ્વતંત્ર કર્તૃત્વ પણ નથી, એટલે સાક્ષી બની ના શકે. પ્રતિનિધિ, ગઈકાલે મેં સાક્ષીનો અર્થ કર્યો તો પ્રતિનિધિ, કર્તાનો પ્રતિનિધિ, અંશ કર્તાનો પ્રતિનિધિ છે. એટલે એ તો અંશ કીર્તાર કે આ બધું તો કર્તાનો જ અંશ કરી શકે, બ્રહ્મનો અંશ કરી શકે નહીં. બ્રહ્મ કે નિર્વાણ, બ્રહ્મ નિર્વાણ છે, એનો અંશ સાક્ષી શરીરમાં ના બની શકે. કરતાનો અંશ એ જ સાક્ષી બની શકે, એક બધું દ્રષ્ટા બની શકે, એ જોઈ શકે, એ કરી શકે, એ કરાવી શકે. કે કર્તામાં કર્તૃત્વ ભાવ છે, માટે અંશમાં પણ કર્તૃત્વ ભાવ છે. બ્રહ્મમાં કર્તૃત્વ ભાવ નથી, એટલે એનો અહીં આવેલો પ્રણવ એમાં પણ કોઈ પ્રકારનો કર્તૃત્વ ભાવ નથી. બ્રહ્મ સદા પદ અકરત ઓર નિર્ગુણ નિર્લેપ એસો ગુણ ગમ સાણ છે સબ વિધિ રચે રચે. બ્રહ્મ તો કે છે નિર્ગુણ છે, અકર્તા છે, જ્યારે પેલો અંશ જે છે એ તો કર્તાનો જે અંશ છે એ તો પોતે કર્તૃત્વ શક્તિ વાળો છે, એ કરી શકે એવો છે. એટલે આ શરીરમાં ગુણ ગણ આદિ ઇન્દ્રિય અંતસ્કરણ છે, એનો ઉપયોગ કરીને દરેક જાતનું કર્મ કરી શકે છે. અંશ આ શરીરમાં કર્મ કોના દ્વારા કરે છે? ઇન્દ્રિયો દ્વારા. ઇન્દ્રિયો તો જડ છે, ઇન્દ્રિયો કશું લઈ શકતી નથી. માણસ મરી ગયા પછી જીભ ઉપર ગમે તે મૂકો, કડવું છે, ખાટું છે, ખારું છે, કશી ખબર પડતી નથી, એને દુર્ગંધ આવતી નથી, એને દેખાતું નથી. આ તમામ સૃષ્ટિના બધા જેટલા ભોગ છે એની અનુભૂતિ અંશ ઇન્દ્રિયોના માધ્યમથી કરે છે, કે અંશમાં કર્તૃત્વ ભાવ છે. પ્રણવ આ અનુભૂતિ કરી ના શકે, કારણ કે અકરતનો અંશ છે. ગઈકાલે એક વાત કરી હતી કે જે રાજા હોશિયાર હોય એની પ્રજા પણ હોશિયાર હોય. કર્તા કર્તૃત્વ શક્તિ વાળા છે, કર્તામાં કર્તૃત્વ છે, માટે અંશમાં પણ કર્તૃત્વ છે. આપણે તો લોકો કહે છે ને કે ભાઈ જે ડોબા હોય એના છોકરો પણ ડોબા જેવા થાય, જો કે આપણે તો આમ તો કહેવત પાછી બધી બહુ બુદ્ધિપૂર્વક પાડી છે. આમ લોકો કોઈ કોઈ બાપ હોશિયાર અને છોકરો હોશિયાર હોય તો તરત કરે હે જોઈ ને બાપ તેવા એકા વડે તેવા, પણ પાછું કોઈક બાપ બહુ હોશિયાર છોકરા બળધિયા જેવા શું કહેવાય?
તો એના માટે દીવા પાછી કહેવત બનાવી દીધી, દેવતાના દીકરા કોયલા. પણ અહીંયા જે અસત વાક્ય છે કે બ્રહ્મ નિર્વિકારી છે, બરાબર છે, પણ કર્તૃત્વનો અભાવ છે, અકૃત છે, માટે એનો અંશ આ શરીરમાં જે બિરાજમાન છે તે પણ અકૃત છે. એ આ શરીરનું કારણ અહીંયા અકૃતમાં એ સિદ્ધ કરવું છે. સમજી લો કે આ શરીરમાં કૈવલ કર્તાનો અંશ સર્વોપરી છે, એના આધારે જ આ શરીર ચાલે છે. એ વસ્તુ અસદમાં અહીંયા સિદ્ધ કરવામાં કે ભાઈ સમુદ્રનું પાણી એ અંશી છે અને ઝાકળ બિંદુ તે અંશ છે. તો પાણીના જે ગુણધર્મ છે, જે ગુણ છે, એ સમુદ્રમાં જે છે એ ઝાકળ બિંદુમાં પણ છે જ. મોટો પહાડ હોય પથ્થરનો, એમાંથી એક અંશ લાવ્યો એટલે એ અંશમાંથી તમે જે એનાલિસિસ કરો કે પહાડમાં શું શું છે. અરે આપણા શરીરની અંદર માના ને પેલા બ્લડ ટેસ્ટ વાળા એક એક બુંદ આટલું લઈ જાય છે નહીં, અને પછી આખું એનાલિસિસ કરી નાખે. હવે તો એટલું બધું વિજ્ઞાન આગળ વધી ગયું, કેટલું બધું એનાલિસિસ. એક ટીપા લોહીમાંથી શરીરના તમામે તમામ અંગોમાં શું છે બધું એક લોહીમાંથી શોધી કાઢવાનું બધું વિજ્ઞાન આવ્યું પાછું. હવે વિજ્ઞાન પહેલા તો એવું હતું કે માણસ કોઈ માણસે ડાયાબિટીસ છે તો આમ ટીપું મૂકે એટલે પેલું મશીન બતાવે કે ભાઈ આટલી શુગર છે, પણ તે ટાઈમે પછી જમ્યા પછી કેટલી છે ફરી પાછું ટીપું મૂકવું પડે. પણ હવે એનું વિજ્ઞાન એવું આવ્યું છે કે એક બ્લડનું ટીપું તમે આપો એ 90 દિવસની સુગરની સરેરાશ બતાવે કે હાઈમાં હાઈ તમારી સુગર કેટલી ગઈ હતી અને લોમાં લો કેટલી ગઈ હતી 90 દિવસની અંદર એક બ્લડનું એક ટીપું બતાવે. હવે નવી સિસ્ટમ એ આવી છે એટલે એક લોહીનું ટીપું શરીરના બધા જ તત્વોનું અવિલાન કરાવે છે. એનામાં જે કઈ ગુણધર્મો છે એમાં છે એક બુંદમાં, અને એટલા માટે અંશ કહેવાય. એમ કરતાની શક્તિ ના હોઈ શકે, ક્યાંક મારા આખા શરીરમાં જે લોહીની જેટલી શક્તિ છે એટલી એક બુંદમાં થોડી હોય, ખાલી ગુણ હોય, પાવર ના હોય. અને એટલે પરમગુરુ કહે છે કે ભાઈ એ સંકલ્પ અંશ જે છે, તબ તે અંશ કીર્તાર કે સાક્ષી સબઘટ સોય સહિત જ્ઞાન સંકલ્પ છે વિચરત હે સબ કોઈ. સર્જનાના બધા ગુણ સંકલ્પ કરવાની શક્તિ એનામાં છે, એટલે તો આપણે વિચરણ કરીએ જોઈએ તો કંઈ પણ જવું તો મનમાં સંકલ્પ થાય, જવું ના જવું, કરવું ના કરવું, આપણી ઈચ્છા મુજબ વર્તીએ છીએ. એ ઈચ્છાનો ભાવ, સંકલ્પનો ભાવ અંશમાં આવ્યો કારણ કે કર્તાનામાં છે, માટે એમાંથી એ ગુણ આવ્યો છે. એ સંકલ્પ અંશન કે સંકલ્પી કરતા સનાત. અંશ એટલા માટે સંકલ્પ કરી શકે છે કે એના અંશી સનાતન સંકલ્પી છે, માટે બાસ એવું કારણ કરતમ અહીં જોથા અંશ સજાત. આ બધા કાર્યોની અંદર, અકૃતની અંદર દેખાય છે કે કૈવલ કરતાનો અંશ સર્જનહારની સજાતિનો છે. આ શરીરમાં રહેલા અંશ એનો સજાતિ માત્ર કરતા જ છે, બ્રહ્મ કે કોઈ દેવી દેવી અન્ય કોઈ તત્વનું સજાતિનું હોઈ શકે નહીં. સર્વોપરી અંશ છે, પહેલી વાત તો અશરદભાઈ એ કરી, આ શરીરમાં સર્વોપરી અંશ છે. અને અંશ એને મોક્ષ મેળવવો છે તો અંશીને મળે તો મોક્ષ મળે, તો સિદ્ધ કરવું પડે. અંશી કોણ છે? કોઈ દેવ એનો અંશી નથી, પુરુષ પ્રકૃતિ એના અંશી નથી, અરે બ્રહ્મ પણ એના અંશી, બ્રહ્મનો પણ અંશ નથી, પુરુષ પ્રકૃતિનો પણ અંશ નથી, મહા કોઈ દેવોનો પણ અંશ નથી, એટલા માટે એ એના કરતા નથી. એ અંશને સમજવાથી અંશના કરતા કોણ, આ સૃષ્ટિના કરતા કોણ એની ખબર પડે. એટલે અંગનું નામ સરસ આપ્યું છે, મેં એટલા માટે અંગનું નામ વાંચ્યું કે જેનો મુખ્ય સિદ્ધાંત જ આ છે કે આ શરીરને પહેલા સમજો. યત પિંડે તત બ્રહ્માંડે. એ શરીરને સમજાવવા માટે અશરદભાઈ આટલી મહેનત કરી છે આપણા ઉપર, સમજી લો. વચ્ચે બ્રહ્મની મહત્તા બતાવી દીધી કે બ્રહ્મ
તે સાધના પ્રણવની સાધના અપાર છે. હું ઘણી દાખલો આપું છું તમને ઘણા વખત કે ભાઈ પ્રણવ આ શરીરમાં જે છે એ સમચૈતન બાપજી લખ્યું છે, કારણ કે શરીરની અંશની શક્તિને શરીર સુધી વહન કરવાનું કાર્ય પ્રણવ કરે છે. પૂજ્યા શીતળાજી મહારાજે કેટલું સરસ દ્રષ્ટાંત આપતા હતા કે આપણે ઉતરી જાય ગાડે ઘોડાગાડીનું. બાપજી ઘોડાગાડીમાં ત્રણ વસ્તુ જો કે છે, એક ઘોડા ચલાવનારો, ઘોડાગાડી ચલાવનારો, બીજું પછી ઘોડા ગાડીને ખેંચનારું એક તત્વ, અને ત્રીજું સ્વયં ઘોડાગાડી. ઘોડાગાડી તો જડ છે, એ આગે પાછી થઈ શકે, પણ ચલાયમાન કોણ કરે છે? ઘોડો. ઘોડો ખેંચે છે ખરો, પણ કાલુપુર રેલવે સ્ટેશનથી બેસાડે પછી કઈ લઈ જવાનું છે ઘોડાને ખબર નથી, ભાડું કેટલું લેવાનું છે એ ઘોડાને ખબર નથી. એ બધી જાણ પેલાના હાથમાં છે અંશના. એટલે સર્વોપરી કોણ થયું આ ત્રણમાં? અંશ. માને કે ઘોડાગાડી ચલાવતા ચલાવતા ઘોડો બીમાર પડી જાય તો ઘોડાગાડી વાળો પાસે એને બદલીને બીજો લાવી શકે, પણ ચલાવતા ચલાવતા પેલો ચલાવવા વાળો બીમાર પડી જાય તો ઘોડો બેચાને પૂછીને લઈ આવ બેચારા મારી જોડે આવજો. ખેંચે છે, સમચૈતન છે, એટલે કારણભૂત છે. અહીંયા અશરદભાઈ એ વાત સ્વીકારી છે. ઘોડાગાડી દોડાવી હોય ઝડપી લઈ જાય બધા ઘોડો કામ લાગે, પણ સર્વોપરી અંશ છે, એની જાણથી બધું ચાલે છે. આ શરીરમાં એ અંશ છે, એ સંકલ્પ કરી શકે છે, એ વિચાર કરી શકે છે, બધા તત્વોને કાબુમાં લઈ શકે છે. બ્રહ્મનું પણ જે આરાધન કરવાનું છે ઓમકારનું, એ પણ એ અંશ કરી શકે છે. અંશ છે કે મારે આ સાધના કરવી છે, કરી શકે છે. એટલે ચૈતન સર્વોપરી છે, અને એના આધારે સમજો કે કરતા. અને અંશમાં આટલી બધી શક્તિ કેમ આવી? તો કે એના કરતા નામો છે માટે. બ્રહ્મનો અંશ નથી, નક્કી છે કે બ્રહ્મમાં આટલી શક્તિ નથી. બ્રહ્મા વિષ્ણુ મહેશ પુરુષ પ્રકૃતિ એમાં આટલી શક્તિ નથી, એ તો એકદેશીય શક્તિ ધરાવનારા છે તત્વો. કોઈનામાં માત્ર રજોગુણ છે, કોઈનામાં માત્ર સતોગુણ છે, કોઈનામાં માત્ર તમોગુણ છે. આ શરીરમાં પણ એક એક દેશ એમણે ધારણ કર્યો છે. જુઓ, નાસિકાએ અશ્વિની કુમાર બિરાજમાન છે, જીભ પણ વરુણ બિરાજમાન છે, પણ વરુણ એમ ના કહી શકે અશ્વિની કુમારને કે હું જરાક થોડો આગો પાછો જઈને આવું છું, તો હું કદાચ કોઈક જીભ ઉપર મૂકે તું ટેસ્ટ કરી લેજે. એ ગમે ના કરી શકે, એક દેશી પોતાનું તત્વ છોડીને બીજે ના જઈ શકે. એક દેશી પ્રદેશ સંભાળીને બેઠેલા છે. નાભિસ્થાનથી વિષ્ણુ શરીરનું સંચાલન કરે છે, પણ છતાં કોઈ પણ ઇન્દ્રિયમાં એકાગ દેવ ઉઠી જાય તો એમનું સંચાલન ત્યાં પહોંચતું નથી. એકાદ બે કલાક માટે ગણપતિ ઉઠીએ એ ખોટું લાગે તો ઉઠી જાય, એવું કશું નહીં. તો નાભી બેઠા બેઠા વિષ્ણુ કશું કંટ્રોલ કરી શકે એ કહે ભાઈ જા તારે શું થાય. એટલે એમનો એકદેશી પ્રદેશ પર રાજ છે. એમ સમસ્ત બ્રહ્માંડમાં બધા દેવો એકદેશીય કાર્ય કરે છે, સર્વદેશીય કાર્ય એમનું નથી. એક ચૈતન અંશ સર્વદેશીય કાર્ય કરે છે. એક વાત બીજી બાપજીની મને યાદ આવે છે, શિષ્યભાઈ બાપજીની, જો કે પાઠ ભણેલા અમે, બાપજી એમની કથામાં કહેતા હતા કે શરીરમાં એક દિવસ બધા અવયવોનો ઝઘડો થયો. આંખ કે હું મોટી,
ના કે અમે મોટા મોડું કે હું મોટો પગ કે મારા વગર તમે શું કરો, ઝઘડો થયો. એટલે પછી કે શું કરું, તા કે એવું કરો એક એક વર્ષ માટે બધા જાઓ, જો ચાલે છે કે નહીં ચાલતું. પગ ગયા તોય ચાલ્યું, આંખો ગઈ તોય ચાલ્યું, નાક ગયા તોય ચાલ્યું. પછી એટલે આત્મારામ કે તારે હું જવું, તમે કહો ના તમારા વગર જ બધું છે. આ એક નાનો સરખો એક પાઠ બીજા ત્રીજા ચોથા ધોરણમાં આવતો હતો. જો કોઈ પહેલા જૂના ભણેલા હોય ને યાદ હોય તો એ હવે તો જો કે નીકળી ગયું, પણ એ નાનો સરખો પાઠ કેટલી બધી વાત કહી નાખતો કે આ શરીરમાં સર્વોપરી ચૈતન છે એમ વિશ્વમાં સર્વોપરી સર્જનહાર છે. સિદ્ધાંત આખો એનો એ હતો. અહીંયા એ જ વાત કરે છે કે હી સંકલ્પી અંશન હુતે સંકલ્પી કરતા સનાત. અંશ એટલા માટે સંકલ્પ શક્તિ વાળો બન્યો છે કે એના સર્જનહાર સનાતન પણ સંકલ્પ શક્તિ વાળા છે. ભાષ્ય હું કારણ કરતમ અહી જોથા અંશ સજાત. શરીરમાં આ જેટલા અંશો જેની સજાતિના છે એનું લક્ષણ, એની વૃત્તિ, એનો ગુણ એ ક્રતમાં આપણને દેખાય છે. બ્રહ્માની સજાતિનો અંશ અહીંયા એ જાતનું દેખાય છે, કર્તાની સજાતિનો અંશ એ પ્રકાર દેખાય છે, જેના સજાતિમાં જેનો અંશ છે એનામાં જે ગુણ છે એ બધા ક્રતમાં દેખાય છે. એટલે કારણનું જે કંઈ કારણ છે એ કારણ જેવું છે એવું ક્રતમાં દેખાય. કારણ નિર્ગુણ છે તો એમાંથી પેદા થયેલું ક્રત પણ નિર્ગુણ હોય. અહીંયા કારણ કોણ છે, અંશી, અને એનું ક્રત રૂપિયા અંશ. એટલે આપણું કારણ અંશનો, અંશનું કારણ અંશી, અંશીમાં બધું છે કે છે. હા યાતે બ્રહ્મ સિદ્ધાંત, સિદ્ધાંત કે કરતા કર્ત નહીં દોય. બ્રહ્મ સિદ્ધાંત તો બે વસ્તુ જ નથી ઉભી થતી, કરતા નથી કરતે નથી, એ તો બધું જ અદ્વૈત છે. અંશ સજાતિના તેહુન કે, એટલે આ શરીરમાં રહેલો ચેતન અંશ એમની સજાતિનો નથી. વૃત્તા ચિત્ત કૃત પ્રોય, ખાલી એમ થાય ગમે તો કે તમારું ચિત્ત પરોવશો નહીં. હા તબતે નિજ કરતા પદ સકલ સિદ્ધાંત સમેર અંશ સજાતિ મિલે તિનો જિનકી ભોજન બેર દેવ અંશ જેહિ આપન મે હું તે સ્વભાષે આણ કારજ કે કારણ જેહી વસે તેહી અસમાન પૃથ્વી અપતે જ પવન નભ મહાભૂત કે જેહી અંશ તેહી પણ આયે હું આપન મે સર્વોપરી છે. સકર્તા સિદ્ધાંત સર્વોપરી છે. અંશ સજાતિ મિલે તીનું જિંદગી બુજના બેર. તમે ધ્યાન રાખીને સમજો તો એ અંશના સજાતિના છે. અંશને બરાબર સમજો તો અંશના સજાતિ અંશી એ સમજતો વાર લાગશે નહીં. શરીરમાં બરાબર જુઓ ચૈતન અંશ છે, સર્વોપરી છે, એના લીધે શરીર ચાલે છે. એ નિર્ગુણ છે, નિરાકારી છે, નિર્વિકારી છે, અજર છે, અમર છે, અખંડ છે, પૂર્ણ ચૈતન છે, અને એના વડે જ શરીર ચેતનમાન થાય છે. એ જ સંકલ્પ, એની જ ઈચ્છાથી ઇન્દ્રિયો કાર્ય કરે છે. એની ઈચ્છા ના હોય તો ઇન્દ્રિયો કશું કરી શકતી નથી, આંખો પણ જોઈ શકતી નથી, અવસ્થા પણ કશું કરી શકતી નથી. જેમ એક જગ્યાએ પ્રણવ પ્રણવ સિદ્ધાંત કલ્પતરમાં ઉદાહરણ આપ્યું છે કે ભાઈ શબ્દનું ઉચ્ચારણ પ્રણવથી થાય છે, પણ જ્યારે આપણે શિષ્યોપતિ કે ઉનુમુનિમાં ચાલ્યા જઈએ ત્યારે પ્રણવ તો ચાલે છે પણ શબ્દ નીકળતો. કેમ તો કે અંશ એનો સંબંધ એ વખતે કાપી નાખે છે. એની સાથે જે જાગ્રત અંતસ્કરણ અને મન અંતસ્કરણનો જે સંપર્ક છે એ તૂટી જાય છે. એટલે અંશ પણ છે શરીરમાં અને પ્રણવ પણ છે, પણ શબ્દ ઉચ્ચારાતો નથી. એટલે ઇન્દ્રિયો પાસે જે કંઈ કાર્ય કરાવે છે એ અંશ છે.
અને અંશ બધા તત્વોથી તીત છે, એવો જ કરતા છે. દેહના આધારે, અંશના આધારે અંશને સમજાવવાનો પ્રયત્ન અચ્યુતભાઈએ આ અંગમાં કર્યો છે. આ અંગની વિશેષતા છે. બીજી બધી જે કરતાના આધારે અંશને સમજાવ્યો છે, અચ્યુતભાઈ નીચેથી ઉપર લીધું છે. જુઓ, આ આ પ્રકારનું અંગ આ એક જ છે બધા ગ્રંથોમાં. દરેક જગ્યાએ કરતાને ઉપરથી સમજાવતા સમજાવતા બાપજી નીચે આવે. અચ્યુતભાઈ કહ્યું, તમે તમારો આખું દુનિયા જવા દો, દેહના ઉપર શરૂ કરી દો કામ, અને શરીર પરથી નિર્ણય કરો કે શરીરનો અંશ કોણ અને એ આધારે એનો બાપ કોણ, એ નિર્ણય તમે શરીરના આધારે કરો તો જલ્દી નિવેડો આવશે. જિંદગી બૂજ અને બેર એ સમજતા તમને વાર લાગશે નહીં. દેવ અંશ જેહી આપણને આપણને મેં હુતેશો ભાષે આન, અન્ય દેવોના પણ જે તત્વ આ શરીરમાં રહેલા છે એ પણ આપણને ભાષ્યમાન થાય છે. કારજ કે કારણ જેહી બસે તે અસમાન, જે અસમાનમાં બેઠેલા દેવો છે એમના અંશ અહીંયા બેઠા છે અને એના ઉપરથી આમનું કાર્ય, અહીંયા જે તત્વનું કાર્ય છે એટલું જ કાર્ય પેલાનું છે એની તમને ખબર પડશે. પૃથ્વી અપ તેજ પવન નભ મહાભૂત જેહી અંશ તે પણ આયુ આપણને મેં સ્થિરચર આદ્ય સદૈવ. આ શરીરમાં જે કેટલાક પૃથ્વી, તેજ, પવન, આકાશ આ બધા તત્વો જે દેખાય છે એના પણ આ શરીરમાં અંશ આવેલા છે અને એ પણ આપણને દરેક સ્થાવર જંગમ બધામાં દેખાય છે, અનુભવાય છે. હા, પાંચ તત્વ ગુણ ગુણ સર પુરુષ પ્રકૃતિ સમેત સાહિતાય સકાર તાર કે બસે ચલ કિનું ખેત સોક્ષમ ઓર કારણ મહા પરમ કારણ જે દે અજર અમર અવિ ચલવત આવી રહત તિનું ગે સ્થૂળ બિછરે બિછરત નહીં એ ચૌતણ તે કોટિ કલપ યુગ યુગ લહી સાંગે સદા રહે. અહીં એક બહુ મહત્વની વાત, પાંચ દેહ સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ ને પરમ કારણ. અચ્યુતભાઈ એક વિશેષ વાત કરી છે કે બાપજી પણ એક બે જગ્યાએ વાત કરી છે. ઘણા લોકો પ્રશ્ન પૂછે છે કે આ જન્મનો કર્મ અંશની સાથે કઈ રીતે જાય છે અથવા અંશ અહીંથી જાય છે તો એની સાથે શું જાય છે. તેમાં સદા એક સ્પષ્ટતા કરી કે સ્થૂળ દેહ સિવાયના બાકીના દેહ અંશની સાથે સદા સર્વદા જડેલા જ રહે છે અને એની સાથે આ બધો કચરો જાય છે. ગયા જમણા સંસ્કારો આ જન્મે આવી જાય છે અને ત્યાં સુધી બનાય કેટલા તો ગયા જન્મના ચિહ્નો પણ સ્થૂળ શરીરમાં આવી જાય. સંસ્કારો આવી જાય, કર્મનું બંધન આવી જાય, સ્મૃતિ મેમરી પણ આવી જાય. એની પાછળ શ્રદ્ધા કહે છે બીજા ચાર દેહ જ્યાં સુધી અંશ કૈવલધામમાં પહોંચે નહીં તો હું તેનો પીછો છોડતા નથી, ત્યાં સુધી એની સાથે જોડાયેલા જોડાયેલા રહે છે. એટલે પંચ તત્વ ગુણ ગણ પુરુષ પ્રકૃતિ સમેત સહિત અંશ કરતાર કે બસે અચલ તેનું ખેત. અને આ બધા બાકીના દેહોમાં પંચ મહાભૂત સિવાયના બાકીના સૂક્ષ્મ તત્વો બાકીના દેહોમાં છે. એટલે એ જે મુખ્ય તત્વો જે છે એ અંશની સાથે સદા સર્વદા રહે છે, એને છોડતા નથી. કહે છે કે સૂક્ષ્મ ઓર કારણ મહા પરમ કારણ જે દેહ અજર અમર અવિચલવત આવી રહત તીનું, એ અજર અમર જેવા જ છે. જ્યાં સુધી કર્તાનો અંશ સૃષ્ટિમાંના બધા બંધનો મુક્ત થઈ અને કર્તા સુધી પહોંચતો નથી ત્યાં સુધી આ ચાર દેહના તત્વો એની સાથે જડાયેલા રહે છે એવું અચ્યુતભાઈ અહીંયા કહે છે. અવિચલપણે સ્થૂલ બિછરે બિછરત નહીં, સ્થૂલ ભલે છૂટી જાય પણ આ તત્વ છૂટતા નથી.
એ ચહુ તનત કે અંશ, આ ચાર દેહમાં જેટલા દૈવી અંશો છે એ સદા સર્વદા અંશની સાથે રહે છે. કોટી કલ્પ યુગ યુગ લગી સંગે સદા રહેશ, કરોડો કલ્પો યુગો સુધી આ સદા સર્વદા સાથે ને સાથે રહે છે. આ જે સૂક્ષ્મ દેહના તત્વો, સૂક્ષ્મ કારણ મહાકારણના જે દૈવી તત્વો છે એ સદા અંશની સાથે રહે છે. ચતવા કે છે, હા, જા દિન મિલે કરતાર કો અંશ ચતુરતનો ત્યાગ, દેવ અંશ પણ તે દિન લગે સોયા પણ બાગ, કોટિ કલ્પ કે વિચરણ અંશ મિલે ગર સોય, તા સુખ કે મુખ સે કછો બરણી શકો નહીં કોઈ, પ્રોક્ષ દેવ પ્રતિતણ હોતી અંશ વાનગી કીન, પ્રગટ પિન મે લખાય હો હસ્તામલ જીનું ચીન. જાદી ન મિલે કરતાર કો, એ છે ને અંશ ચતુરતાનો ત્યાગ. જયારે અંશ કરતાને મળે છે, ચારે દેહોના તત્વનો ત્યાગ કરીને દેવ અંશ પણ તેહી દિન લગેશો અપને ભાગ, ત્યારે આ દેવી તત્વો જે ચાર દેહના છે એ પણ તે દિવસે અંશથી છૂટા પડી અને પોતપોતાના ભાગમાં ભળી જાય છે. નિરંજન નિરંજનમાં, પ્રકૃતિ પ્રકૃતિમાં, તમોગુણ તમોગુણમાં, રજોગુણ રજોગુણમાં, ધનંજય ધનંજયમાં, મહાતત્વ મહાતત્વમાં. જયારે અંશ મુક્ત થાય છે ત્યારે એ પણ બધા પોતપોતાની જગ્યાએ છેક વરાવા સુધી જાય છે. પછી વર રાજા પેસી જાય એમના બેડરૂમમાં, એટલે બધા બિચારા નીકળી જાય પાછા પોતપોતાના દેશમાં, પાછા જતા રહે છે. વાક્ય છે, કોટી કલ્પ કે વિશરણ અંશ મિલે ઘર સોઈ, તા સુખ કી મુખ સે કહું બની શક બરની શકું નહીં કોઈ. કરોડો કલ્પ સુધી અહીંયા ભટક્યો બધા તત્વો સાથે અંશ, ભેગો નો ભેગો રહ્યો અને છૂટો પડેલો અંશ જયારે ચારે ચાર દેહમાંથી મુક્ત થાય છે ત્યારે કર્તાને પ્રાપ્ત કરે છે. અંશ મિલે ઘર સોઈ, પોતાના ઘરમાં જાય છે. તા સુખ કી મુખ સે કછું બરની શકું નહીં કોઈ, એ સુખનું વર્ણન અચરત વાક્ય છે, હું મુખથી કરી શકું તેમ નથી. અંશ જયારે નિજગેર જાય, કા કેટલો મોડો જાય છે, કેટલા ક્યારે જાય છું, ભટકી ભટકી ભટકીને ફરતો ફરતો ફરતો, પણ ક્યારે જાય, પરમ ગુરુ મળે ત્યારે. પરમ ગુરુ ના મળે તો ના જઈશ, તો ભટકવાનું ચાલુ રહે. અસતબારી મને લાગે એવી જ કોઈક ઈશારો હશે, આગળ જોઈએ. હા, પ્રોક્ષ દેવ પ્રતીત ન હોતી અંશ વાનગી કિન, જે પ્રોક્ષ આમાં ન ખોટો છૂટો પાડે છે. પ્રોક્ષ દેવો જે આ શરીરમાં છે એમની કઈ કઈ વાનગી, એટલે સેમ્પલ, એમની જે કઈ બનાવટ છે, સતોગુણ શું કરે રજોગુણ શું કરે એ બધા જ આ શરીરમાં આવેલા છે. અને સતવાક્ય છે, મેં તમને હસ્તામલ જીનું ચિહ્ન હાથો હાથ બતાવ્યા છે કે જુઓ આ તત્વ અહીં બેઠેલું છે, આ તત્વ અહીં બેઠેલું છે, આ તત્વ આ કાર્ય કરે છે, એ દરેકે દરેક વાત પિંડમાં મેં તમને પ્રગટ લખાઈ છે, બતાવી છે. એટલે બધું આખું બ્રહ્માંડ આમાં સમાયેલું છે. સમસ્ત બ્રહ્માંડમાં જેટલું છે એ બધું અંશ સ્વરૂપે, નમૂના રૂપે, સેમ્પલ રૂપે આ શરીરમાં સમાયેલું છે. અને બધું અસરભાઈ મેં કહે છે, મેં તમને વર્ણી બતાવ્યું એના પરથી કોની કેટલી મર્યાદા, કોની કેટલી હદ, એની તમને સરળતાપૂર્વક ખબર પડી શકે.